સરસ, આજનો આપણો પ્રેક્ટિકલ છે સર્કિટના ટ્રેક ચેક કરવા. 133 નંબરનો આપણો પ્રેક્ટિકલ છે, બરાબર છે. તો આ આપણું સર્કિટ ડાયાગ્રામ છે. તો સૌપ્રથમ મલ્ટીમીટરને, આ જે મલ્ટીમીટર છે કેવા ટાઈપ્સનું મલ્ટીમીટર છે, કોણ કહેશે? ખબર છે? મીટર બે પ્રકારના હોય. એસી એસી, હા, એનાલોગ ટાઈપ. એસી નહીં, એસી તો આમાંય સપ્લાય તો આમાંય દેવાનો, પણ કેવો છે એનાલોગ અને ડિજિટલ. કેવું? એનાલોગ અને ડિજિટલ. એનાલોગમાં છે એ આપણે બાઇક લઈએ તો બાઇકમાં આપણે કહેતા હોય કે આમાં ડિજિટલ મીટર આવે છે. ડિજિટલ મીટર એટલે તમે ચલાવો તો સ્પીડના આંકડા બતાવતો હોય. એનાલોગ ટાઈપ મીટરમાં કેવું હોય કે એમાં સ્પીડનો કાંટો કેમ વધે ઘટે, કાંટાવાળા જે હોય ને, આપણે ડિજિટલ છે. તો પહેલાં આપણે ટ્રેક ચેક કરવા છે, એટલે આને આપણે કયા મોડમાં લઈ જાઉં? કન્ટિન્યુટી મોડમાં. અહીં સાઉન્ડનો સિમ્બોલ પણ છે તે. હવે આપણે આ સર્કિટ ચેક કરવાની છે. તો આઈસી જે છે ક્યાંથી ગણવાનું છે? પહેલાં તો નંબર, આઈસીનો નંબર અહીંથી ગણાય. પિન નંબર, આ કયો પિન નંબર થશે? 1 2 3 4 5 6 7, પછી 8 અહીંયા આવે નહીં. અહીંથી શરૂ કરવાનું. 8 9 10 11 12 13 14 પિનની આઈસી છે. તો આમાં કેટલા પિનનું છે? 14 હોવી જોઈએ, બરાબર. તો આ પેલો હોય તો આમાં ઘણીવાર આ જ ભૂલ થાય છે કે આ પેલો હોય ને એટલે ઉલટા હોય, એટલે અહીંયા પેલો આ ઉપરનો થાય. આમ ઉલટાને પછી અહીંયા પેલો ન થાય, સમજ્યા? અહીંથી આ પેલો થયો અને આમાં પર રાખી દઈએ. 1 નંબરની જે પિન છે, બરાબર, આમાં ક્યાંય જો 1 નંબર ક્યાંય લખેલો છે નથી, એનો મતલબ એ ક્યાંય કનેક્ટેડ નથી. હવે આપણે જો 2 નંબરમાં સાઇન હોય પણ કંઈ કનેક્ટેડ નથી, ખાલી એમનો 2 નંબર છે. એટલે આ 1 નંબર, આ 2 નંબર, બરાબર. 3 નંબરમાં ટ્રાયેંગલ વેવ મળે. 4 નંબર છે ક્યાંય? 4 નંબર હા છે. 4 નંબર સાથે 4.7 Kનો રજિસ્ટર અને પોટેન્શિયોમીટરનો એક છેડો જોડેલો છે. એટલે દાખલા તરીકે આ 4 નંબર છે, અહીંથી ગણો 1 2 3 અને 4 અને તો આ રજિસ્ટર જોડો કેટલાનો છે? આ 4.7 K. તો અહીંના રજિસ્ટરમાં લઈ જાય, બરાબર. અહીંથી આપણે 4 નંબર વચ્ચે માપીએ. થઈ ગયું 4. આવી ગયું 4.6. 4.6 હોય એટલે 4.7 ને આજુબાજુ હોય. બીજો છેડો છે પોટેન્શિયોમીટરના એક ટર્મિનલ સાથે જોડાયેલો હોવો જોઈએ. આ એક ટર્મિનલ આને કન્ટિન્યુટી મોડમાં લઈ જવાનું. આપણે જ્યારે જોડાણ ટ્રેક ચેક આપણે શું કરીએ છીએ? જોડાણ બોલવું એનો મતલબ આપણે શું મતલબ કે આપણે ટ્રેક ચેક કરીએ છીએ. એટલે ટ્રેક ચેક કરવું હોય ત્યારે ક્યાં મોડમાં લઈ જવાનું? કન્ટિન્યુટી મોડમાં. કન્ટિન્યુટી મોડમાં લઈ અહીંયા જોવાનું કે આ છેડો કોની યારે જોડેલો હોય છે? પોટેન્શિયોમીટરના એક છેડા જોડે છે જોડાણ, બરાબર. હવે 5 નંબરમાં આપણે ડાયરેક્ટ જોઈએ. 5 નંબર સાથે પણ રજિસ્ટર જોડેલો છે. જો આ 4 નંબર પહેલાં હવે જોવાનું, જો અહીંયા ધ્યાન રાખજો. આ 4 નંબર છે, આ 5 નંબર છે. સોલ્ડરિંગ કરતી વખતે બે એકબીજાનું તોડી નથી જતા ને, એ ચેક કરવા માટે શું કરવાનું? 4 અને 5 વચ્ચે મલ્ટીમીટર રાખીને જોઈ લેવાનું. ભાગે છે? નથી વાગતું. એનો મતલબ કે એ બે જોડાણ નથી, નહીં તો શું કહેવાય? શોર્ટ સર્કિટ થઈ ગઈ કહેવાય. હવે ઈ અને અહીંયા જે રજિસ્ટર આપણે જોડ્યો છે ત્યાં જોવાનું, બરાબર. તો આને પહેલાં રજિસ્ટરના જે છે સિમ્બોલ એ મોડમાં લઈ જવાનું, બરાબર. પછી અહીંથી આપણે ટર્મિનલ વચ્ચે જોવું તો આવી ગયા 4.6, બરાબર. એટલે 4.7 એ થઈ ગયું. હવે આ ટર્મિનલ અને આ ટર્મિનલ આ આપણે જોયું કોની સાથે? પોટેન્શિયોમીટરના એક ટર્મિનલ જોડે કનેક્ટેડ છે, બરાબર. 5 નંબર 1 છે. તો આ અને આ કેટલો હોવો જોઈએ? 1 Kનો રજિસ્ટર મળવો જોઈએ મેક્સિમમ લેવલ. એટલે આ છેડો એક બાજુ, એક ઓલો છેડો, બે વચ્ચે જો કેટલો મળે? આવી ગયો 1 K. એટલે અહીંયા સુધી આપણું સાચું છે, બરાબર છે. તો આ રીતે આખી સર્કિટ આપણે ચેક કરવાની થશે. એને આપણે શું કર્યું કહેવાય? ટ્રેક ચેક કર્યા કહેવાય, બરાબર છે. હવે બંધ કરો.